અત્યાર સુધીમાં પાઠ એકની અંદર આપણે સમાજશાસ્ત્રનો અર્થ, સમાજશાસ્ત્રની વ્યાખ્યા, સમાજશાસ્ત્રના ઉદ્ભવ પૂર્વે વ્યક્ત થયેલું સમાજ અંગેનું ચિંતન, સમાજશાસ્ત્રનો ઉદ્ભવ, ત્યાર પછી સમાજશાસ્ત્રીઓનો પરિચય પણ મેળવ્યો, જેવા કે ઓગસ્ટ કોન્ત, ઇમાઇલ દુર્ખેમ, હર્બર્ટ સ્પેન્સર, કાર્લ માર્ક્સ, મેક્સ વેબર વગેરે. હવે પછી આપણે ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ કઈ રીતે થયો આ મુદ્દાની ચર્ચા કરવાની છે. 1914માં સૌ પ્રથમ મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ, અનુસ્નાતક કક્ષા એટલે માસ્ટર ડિગ્રી, સ્નાતક કક્ષા એટલે બેચલર ડિગ્રી, આપણે જેને માસ્ટર ડિગ્રી કહીએ છીએ તે અનુસ્નાતક કક્ષા. મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યાપન કાર્ય શરૂ થયું. બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી અને નગર નિયોજનના અભ્યાસી પેટ્રિક ગિટ્સના અધ્યક્ષપદે આ જ યુનિવર્સિટીમાં એટલે કે મુંબઈ વિશ્વવિદ્યાલયમાં સમાજશાસ્ત્રનો અનુસ્નાતક વિભાગ શરૂ થયો. 1924માં જાણીતા સમાજશાસ્ત્રી ગોવિંદ સદાશિવ ધુરીએ, જો અહીંયા ગોવિંદ સદાશિવ ધુરીએની તસવીર પણ આપેલી છે, 1924માં ગોવિંદ સદાશિવ ધુરીએ આ વિભાગના અધ્યક્ષ થયા. એટલે કયા વિભાગના? તો કે અનુસ્નાતક વિભાગના. ક્યાં? તો કે મુંબઈ વિશ્વવિદ્યાલયમાં. ક્યારે? તો કે 1924માં. 1924માં ડોક્ટર ગોવિંદ સદાશિવ ધુરીએ આ વિભાગના અધ્યક્ષ થયા. પહેલા કોણ હતું? તો કે પેટ્રિક ગિટ્સ. સન 1952માં સ્થાપેલી ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રેરણા સ્ત્રોત અને સોશિયોલોજીકલ બુલેટિનના સંપાદક એવા ધુરીએ ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસની એવી નવી કેડી કંડારી આપી. ધુરીએ કરેલા અભ્યાસો અને તેણે તૈયાર કરેલી સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓની પેઢીને કારણે મુંબઈ વિશ્વવિદ્યાલય ભારતમાં સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર બન્યું. ડોક્ટર ગોવિંદ સદાશિવ ધુરીએ સમાજશાસ્ત્રના વિકાસની એક નવી કેડી કંડારી. કઈ રીતે? તો કે મુંબઈ વિશ્વવિદ્યાલયની અંદર વિદ્યાર્થીઓની પેઢીને સંશોધન માટે તૈયાર કર્યા. આ બધા વિદ્યાર્થીઓ સમાજશાસ્ત્રની અંદર સંશોધન કરતા હતા. ત્યારથી મુંબઈ વિશ્વવિદ્યાલય સમાજશાસ્ત્રના અભ્યાસનું એક કેન્દ્ર બિંદુ બન્યું. 1917માં કોલકાતા વિશ્વવિદ્યાલયમાં રુજેન્દ્રનાથ શીલના પ્રયત્નોથી અર્થશાસ્ત્રની સાથે સાથે સમાજશાસ્ત્રનું અધ્યયન અધ્યાપન કાર્ય શરૂ થયું. લખનૌની અંદર પણ લખનૌ વિશ્વવિદ્યાલયમાં રાધાકમલ મુખર્જી અને ડીપી મુખર્જીએ પુણે વિશ્વવિદ્યાલયમાં ઈરાવતી કરવેએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી. ટૂંકમાં ભારતની અંદર સૌ પ્રથમ મુંબઈ વિશ્વવિદ્યાલયમાં, ત્યાર પછી કોલકાતામાં કોલકાતા વિશ્વવિદ્યાલયમાં, લખનૌ વિશ્વવિદ્યાલયમાં, પુણે વિશ્વવિદ્યાલયમાં સમાજશાસ્ત્રના વિકાસની શરૂઆત થઈ. ભારતમાં જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનું પ્રદાન કર્યું છે, જેમ કે એમ એન શ્રીનિવાસ, એસ સી દુબે, એ આર દેસાઈ, ડીપી મુખર્જી, ડેવિડ હાર્ડીમેન, યોગેન્દ્ર સિંહ, એ એમ શાહ વગેરે સમાજશાસ્ત્રીઓએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનું પ્રદાન કર્યું છે. આ ઉપરાંત ગાંધીજી અને બાબા સાહેબ આંબેડકર જેવા સમાજ સુધારક અને સમાજ ચિંતકોએ પણ સમાજને વૈજ્ઞાનિક રીતે સમજવાનો પ્રયાસ કર્યો
છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ સોશિયલ સાયન્સ રિસર્ચ એટલે કે ICSSR અને UGC આ બંને સંસ્થાના નામ છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ સોશિયલ સાયન્સ રિસર્ચ અને UGC આ બંને સંસ્થા દ્વારા સમાજશાસ્ત્રની અંદર જે સમાજશાસ્ત્રીઓ સંશોધન કરતા હોય છે તેમને આ બંને સંસ્થા નાણાકીય મદદ આપે છે, તેમને નાણાકીય મદદ પ્રાપ્ત થાય છે, જેના કારણે સમાજશાસ્ત્રને સમાજશાસ્ત્રમાં સંશોધનને વેગ મળ્યો. ભારતના અન્ય વિશ્વવિદ્યાલયોની જેમ જેવી રીતના ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ થયો તેવી જ રીતે ગુજરાતમાં પણ સમાજશાસ્ત્રનો વિકાસ થયો. ગુજરાતના વિવિધ વિશ્વવિદ્યાલયો તેમજ ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય થઈ રહ્યું છે. આ ઉપરાંત મેડિકલ અને નર્સિંગ જેવા અભ્યાસક્રમોમાં પણ સમાજશાસ્ત્ર એક વિષય તરીકે શીખવવામાં આવે છે. સુરત ખાતે IP દેસાઈએ સ્થાપેલી સેન્ટર ફોર સોશિયલ સ્ટડી આ સંસ્થાની અંદર એક સામયિક આ સંસ્થા સામાજિક સંશોધનોને વેગ આપી રહી છે. આ સંસ્થા એક સામયિક પ્રકાશિત કરે છે જેની અંદર સંશોધકોએ જે લેખો લખેલા હોય છે તે લેખ પ્રકાશિત કરવામાં આવે છે, જેના કારણે સમાજશાસ્ત્રીય સંશોધન વૃત્તિને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં NA થુથી, IP દેસાઈ, અક્ષયકુમાર દેસાઈ, નીરા દેસાઈ, તારાબહેન પટેલ, AM શાહ વગેરેનું યોગદાન ઉલ્લેખનીય રહ્યું છે. હવે નવો મુદ્દો આવે છે સમાજશાસ્ત્રનું વિષયક્ષેત્ર. વિષયક્ષેત્ર માટે બીજા શબ્દ પણ વપરાય છે, અભ્યાસ વસ્તુ, વિષય સામગ્રી, અભ્યાસ ક્ષેત્ર, કાર્યક્ષેત્ર વગેરે ઘણા બધા શબ્દો વિષયક્ષેત્ર માટે વપરાય છે. સૌપ્રથમ તો આપણે વિષયક્ષેત્ર આ શબ્દને સમજીએ. વિષય ક્ષેત્રની અંદર ક્ષેત્ર એવો શબ્દ છે. ક્ષેત્ર શબ્દ શું સૂચવે છે? તો કે એક હદ અથવા સીમા નક્કી કરી આપે છે, એટલે કે સમાજશાસ્ત્રની હદ કે સીમા નક્કી કરી આપે છે. સમાજશાસ્ત્રને કઈ હદ કે કઈ સીમાની અંદર રહીને અભ્યાસ કરવાનો હોય છે તેના માટે વિષય ક્ષેત્ર શબ્દ આપેલો છે. સામાજિક વિજ્ઞાનોની જેમ સમાજશાસ્ત્રને પણ પોતાનું આગવું એક વિષય ક્ષેત્ર અથવા વિષય વસ્તુ છે. જેમ દરેક સામાજિક વિજ્ઞાનને પોતાનું વિષય વસ્તુ અથવા વિષય ક્ષેત્ર છે, તેમ સમાજશાસ્ત્રને પણ પોતાનું વિષય વસ્તુ છે. વિષય વસ્તુ એટલે શું અથવા વિષય ક્ષેત્ર એટલે શું? તો કે સમાજશાસ્ત્રની અંદર જે જે ઘટનાઓનો અભ્યાસ થતો હોય તે ઘટનાઓ અથવા તે ક્ષેત્ર સમાજશાસ્ત્રનું ક્ષેત્ર કહી શકાય છે. મૂળભૂત રીતે સામાજિક સંબંધો અને સામાજિક સંસ્થાઓ નો અભ્યાસ કરતું સમાજશાસ્ત્ર આપણી આસપાસના ઘણા બધા પાસાઓને આવરી લે છે. ખાસ કરીને સમાજનું સાતત્ય જાળવતા અને તેમાં પરિવર્તન લાવતા પરિબળોને તે સમજાવે છે. સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં સમાજ જીવનના મૂળભૂત એકમો, પાયાની સામાજિક સંસ્થાઓ અને પ્રક્રિયાઓ, સમસ્યાઓનો સમાવેશ થાય છે. એલેક્સ ઇક્લિક્સ નામના એક વિદ્વાને વિસ્તૃત વર્ણન રજૂ કર્યું છે. શેનું વિસ્તૃત વર્ણન રજૂ કર્યું? તો કે સમાજશાસ્ત્રનું વિષય ક્ષેત્રનું
એમણે વિસ્તૃત વર્ણન રજૂ કર્યું છે. હવે આપણે સમાજશાસ્ત્રના વિષય ક્ષેત્રના જે જુદા જુદા મુદ્દાઓ છે તેને સમજીએ. જેમ કે સમાજશાસ્ત્રના મૂળભૂત એકમોનો અભ્યાસ, પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ, આ ઉપરાંત પાયાની સામાજિક પ્રક્રિયાઓ, આ ત્રણ મુદ્દાઓનો આમાં સમાવેશ થાય છે. સૌ પ્રથમ છે સમાજના મૂળભૂત એકમોનો અભ્યાસ. સમાજશાસ્ત્ર ક્યાં ક્યાં એકમોનો અભ્યાસ કરે છે એની વાત છે. સમાજમાં વ્યક્તિઓ વચ્ચેના સંબંધો, આંતરક્રિયા, સામાજિક ધોરણો, સામાજિક દરજ્જા. દરજ્જા કેવા હોય? તો કે વકીલનો દરજ્જો, ડોક્ટરનો દરજ્જો, સ્ત્રી તરીકેનો દરજ્જો, પુરુષ તરીકેનો દરજ્જો, આ બધા દરજ્જાઓ છે. અમુક દરજ્જાઓ છે આપણને વારસાગત રીતે મળી જાય છે અને અમુક દરજ્જાઓ પ્રાપ્ત કરવા પડે છે. આ શબ્દ વિશેની માહિતી આપણે હવે પછીના યુનિટની અંદર જોવાની છે. સામાજિક દરજ્જા અને સામાજિક ભૂમિકા. ભૂમિકા શબ્દ શું સૂચવે? ભૂમિકા કેવી હોય? તો કે એક સ્ત્રી છે તે જુદી જુદી ભૂમિકા ભજવે છે. સ્ત્રી માતા તરીકેની ભૂમિકા ભજવે છે, એક દીકરી તરીકેની ભૂમિકા ભજવે છે, પત્ની તરીકેની ભૂમિકા ભજવે છે. આ સ્ત્રીની ભૂમિકા છે. ત્યાર પછી સામાજિક માળખું, સંસ્કૃતિ વગેરેનો અભ્યાસ કરે છે. સામાજિક સમૂહો, તેના પ્રકારો, તેના લક્ષણો, સમૂહો વચ્ચેના આંતર સંબંધો. સમૂહ કેવા હોય? તો કુટુંબ એક સમૂહ છે, જ્ઞાતિ એક સમૂહ છે, ધર્મ પણ એક સમૂહ છે. ટૂંકમાં આવા સમૂહોનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. ત્યાર પછી સમુદાયો, ગ્રામ સમુદાય, નગર સમુદાય, આદિવાસી સમુદાય વગેરે. સામાજિક મંડળો અને સંગઠનો, જેમ કે મહિલા મંડળ, યુવક મંડળ વગેરે મંડળનો અભ્યાસ કરે છે. સમાજની વસ્તી વિષયક લાક્ષણિકતાઓ, સમાજશાસ્ત્ર વસ્તી અંગેના અભ્યાસ પણ કરે છે. ટૂંકમાં આમાં જે જે શબ્દો તમને જોવા મળ્યા તે શબ્દો અંગેના અભ્યાસો સમાજશાસ્ત્ર કરે છે. પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ કરે છે. એની અંદર આવે કુટુંબ અને સગાઈ સંબંધો. આર્થિક સંસ્થાઓ, કેવી સંસ્થાઓ? તો કે વેપાર વાણિજ્ય, ઔદ્યોગિક સમૂહો, વ્યાવસાયિક જૂથો વગેરે આર્થિક સંસ્થાઓનો અભ્યાસ કરે છે. રાજકીય સંસ્થાઓ, જેવી કે સરકાર, રાજકીય પ્રશ્નો, ધારાસભા, પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત વગેરે આવી રાજકીય સંસ્થાઓનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. કાનૂની સંસ્થાઓ, જેની અંદર છે બંધારણ, કાનૂન વ્યવસ્થા, કાનૂન અને સામાજિક પરિવર્તન. હવે છે ધાર્મિક સંસ્થાઓ, જેની અંદર ધર્મો, સંપ્રદાયો, સાંપ્રદાયિક તણાવ વગેરે. ત્યાર પછી છે જ્ઞાતિ વ્યવસ્થા. જ્ઞાતિ વ્યવસ્થામાં જ્ઞાતિનો ઉદ્ભવ કઈ રીતે થયો, જ્ઞાતિનો વિકાસ કઈ રીતે થયો, જ્ઞાતિના લક્ષણો કેવા કેવા છે, આ બધી બાબતનો અભ્યાસ કરે છે. શિક્ષણ સંસ્થાઓ, શિક્ષણ સંસ્થાઓ અને સામાજિક પરિવર્તનના સાધન તરીકે શિક્ષણનું મહત્વ. ટૂંકમાં પરિવર્તન લાવવા માટેનું એક સાધન શિક્ષણ સંસ્થા છે. હવે આવે છે નવો મુદ્દો, પાયાની સામાજિક પ્રક્રિયાઓ. સહકાર, સ્પર્ધા, સંઘર્ષ, અનુકૂલન અને આત્મસાતીકરણ. આત્મસાતીકરણ એટલે સ્વીકારવું, જેવી પ્રક્રિયાનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. સમાજના સભ્યોને સમાજ માન્ય
વર્તનો અને ધોરણો શીખવતી સામાજિકીકરણની પ્રક્રિયા. સામાજિકીકરણ શું છે? તો કે સમાજના સભ્ય તરીકે આપણને સમાજ માન્ય વર્તન વ્યક્તિ પાસેથી, કુટુંબ પાસેથી, શાળામાંથી, પડોશમાંથી જે શીખવા મળે છે તે સામાજિકીકરણ કહેવામાં આવે છે. સામાજિક વિચલન અને સામાજિક નિયંત્રણની પ્રક્રિયા આ બધા મુદ્દાઓનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. હવે આવે છે નવો મુદ્દો, સમાજશાસ્ત્રનો અન્ય સામાજિક વિજ્ઞાનો સાથે સંબંધ. સમાજશાસ્ત્રનો અન્ય ક્યાં શાસ્ત્ર અથવા ક્યાં વિજ્ઞાન સાથે સંબંધ છે એની અહીં વાત છે. સમાજશાસ્ત્રનો માનવશાસ્ત્ર સાથેનો સંબંધ. માનવશાસ્ત્ર માનવીનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. માનવશાસ્ત્ર માનવનો અભ્યાસ કરે છે, જ્યારે સમાજશાસ્ત્ર સમાજનો અભ્યાસ કરે છે. માનવશાસ્ત્ર માનવીના આરંભથી લઈ સાંપ્રત જીવન સુધીના શારીરિક, સાંસ્કૃતિક અને પુરાતત્વકીય પાસાને સમજવાનો પ્રયત્ન કરે છે. માનવશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચી શકાય. પહેલું છે શારીરિક માનવશાસ્ત્ર, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર અને પુરાતત્વીય માનવશાસ્ત્ર. શારીરિક માનવશાસ્ત્રમાં શું આવે? તો કે શારીરિક માનવશાસ્ત્ર માનવીય શરીરની રચના, તેના જુદા જુદા શારીરિક લક્ષણો એટલે કે શરીરના લક્ષણો, ત્યાર પછી જુદી જુદી જાતિઓ, જાતિઓ એકબીજાથી કઈ રીતે જુદી પડે છે તેનો અભ્યાસ શારીરિક માનવશાસ્ત્ર કરે છે. સાંસ્કૃતિક માનવશાસ્ત્ર, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર આદિ માનવના આચારો, રૂઢિઓ, જીવનશૈલી, તેની સામાજિક સંસ્થાઓ વગેરેનો અભ્યાસ કરે છે. પુરાતત્વકીય માનવશાસ્ત્ર, આ શાસ્ત્ર સંશોધન દરમિયાન પ્રાપ્ત થયેલા અવશેષોને આધારે પુરાતન સંસ્કૃતિનો ઉદ્ભવ કઈ રીતે થયો અને તે સંસ્કૃતિનો વિકાસ કઈ રીતે થયો તેનો અભ્યાસ કરે છે. એક રીતે જોઈએ તો માનવશાસ્ત્ર સમાજશાસ્ત્રના અભ્યાસની પૂર્વ તૈયારીનો તબક્કો છે. એટલે કે સમાજશાસ્ત્ર માટે આ માનવશાસ્ત્ર છે એ એક પૂર્વ તૈયારી છે. માનવશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર વચ્ચે એક ભેદ રેખા છે, ખૂબ પાતળી છે. બંનેના પદ્ધતિશાસ્ત્ર અને દ્રષ્ટિકોણમાં તફાવત હોવા છતાં બંને વિજ્ઞાનો પરસ્પરાવલંબી છે. પરસ્પરાવલંબી એટલે એકબીજા ઉપર આધાર રાખે છે. ટૂંકમાં સમાજશાસ્ત્ર એ માનવશાસ્ત્ર ઉપર આધાર રાખે છે અને માનવશાસ્ત્ર સમાજશાસ્ત્ર ઉપર આધાર રાખે છે. માનવશાસ્ત્ર શારીરિક લક્ષણો અને સંસ્કૃતિને સમજવાનો પ્રયત્ન કરે છે, જ્યારે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર બિંદુ માનવ સમાજ અને સામાજિક સંબંધો છે. જો માનવ સમાજ અને સામાજિક સંબંધોને સમજવા હોય તો સંસ્કૃતિની સમજ મેળવવી આવશ્યક છે. એટલે કે સમાજશાસ્ત્રને અહીં માનવશાસ્ત્રનો સહારો લેવો પડે છે. સંસ્કૃતિનો અભ્યાસ કોણ કરે છે? માનવશાસ્ત્ર કરે છે. એટલે સંસ્કૃતિ વિશેની સમજ મેળવવી હોય તો સમાજશાસ્ત્રને માનવશાસ્ત્રનો સહારો લેવો પડે છે. આથી માનવશાસ્ત્રના અભ્યાસ વિના સમાજશાસ્ત્રનો અભ્યાસ અધૂરો ગણાય છે. હવે પછી સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન વચ્ચે કેવો સંબંધ છે એની વાત છે. મનોવિજ્ઞાન વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. માનસશાસ્ત્ર કોનો અભ્યાસ કરતું હતું? માનવીનો અભ્યાસ કરતું હતું. જ્યારે મનોવિજ્ઞાન વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરે છે.
समाजलक्षी मनोविज्ञान समाज अने जूथमां रहती व्यक्तिना वर्तनो अथवा व्यक्तिनो तेना जूथ जीवन जूथना धोरणो मूल्यो ध्येयो वगैरेना संदर्भमां अभ्यास करे छे। समाजशास्त्र समाजनो अभ्यास करे छे। ते जुदा जुदा जूथोनी रचना अने कार्यने तपासे छे। जुदा जुदा जूथ वच्चेना पारस्परिक संबंधो केवा छे, समाजमां आवतुं परिवर्तन केवुं छे वगैरेनो अभ्यास करे छे। मनोविज्ञान व्यक्तिनो अभ्यास करे छे अने समाजशास्त्र समाज अने जूथनो अभ्यास करे छे। टूंकमां समाजशास्त्र छे એ સમાજ અને જૂથનો અભ્યાસ કરે છે, જ્યારે મનોવિજ્ઞાન એ વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરે છે। બંને વિજ્ઞાનો વચ્ચે તફાવત અને પરસ્પરાવલંબન પણ જોવા મળે છે। બંને વિજ્ઞાન વચ્ચે તફાવત પણ છે અને પરસ્પરાવલંબન એટલે એકબીજા ઉપર આધાર પણ રાખે છે। મનોવિજ્ઞાન વ્યક્તિના સંગઠિત થયેલા વર્તન તેના શારીરિક માનસિક વ્યક્તિગત અનુભવોની સંયુક્ત અસર દ્વારા ઘડાયેલ વર્તનનો અભ્યાસ કરે છે। ટૂંકમાં મનોવિજ્ઞાન વ્યક્તિનું વર્તન કઈ રીતે ઘડાય છે, શારીરિક માનસિક અને વ્યક્તિગત અનુભવ દ્વારા તેનું વર્તન ઘડાય છે તો તેવા વર્તનનો અભ્યાસ કરે છે। વ્યક્તિ સમાજ અને જૂથ એકબીજા સાથે સંકળાયેલ છે, આથી તેમનો અભ્યાસ કરતા મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર પરસ્પર સંબંધ ધરાવે છે। આ બંને સામાજિક વિજ્ઞાન એકબીજા પાસેથી માહિતીની આપ લે કરે છે। સમાજશાસ્ત્રને વ્યક્તિ વ્યક્તિત્વ વગેરેના અભ્યાસમાં મનોવિજ્ઞાન પાસેથી માહિતી મેળવવી પડે છે, જ્યારે મનોવિજ્ઞાન વ્યક્તિના વર્તનને સમજવા માટે જૂથને ધ્યાનમાં રાખે છે। એટલે જૂથનો અભ્યાસ કોણ કરે છે, સમાજશાસ્ત્ર। તો જૂથ અંગેની માહિતી મેળવવી હોય તો મનોવિજ્ઞાન સમાજશાસ્ત્ર પાસેથી મેળવે છે, આથી જૂથ અંગેની માહિતી તે સમાજશાસ્ત્ર પાસેથી મેળવે છે। સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન સમાજલક્ષી મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં ગાઢ રીતે સંકળાયેલ છે। આ ઉપરાંત કેટલાક સમાન અભ્યાસ પ્રશ્નો જેવા કે વલણો લોકમત ટોળું વગેરેના અભ્યાસમાં બંને વિજ્ઞાનો વચ્ચે કોઈ તફાવત રહેતો નથી। ટૂંકમાં વલણ લોકમત ટોળું આ અંગેના અભ્યાસમાં સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન બંને સમાન છે, એમાં કોઈ તફાવત રહેતો નથી। સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર વચ્ચે કેવો સંબંધ છે, માનવીના આર્થિક સંબંધોને સમજવા એ અર્થશાસ્ત્રનું મુખ્ય ધ્યેય છે। વસ્તુની ઉત્પત્તિ કઈ રીતે થાય છે, તેનું વિતરણ કેમ કરવામાં આવે છે, વિતરણના પ્રકારો કેવા કેવા છે, તેમાં આવતા પરિવર્તનો, વસ્તુની માંગ પુરવઠો વસ્તુનું મૂલ્ય રાષ્ટ્રીય આવક આર્થિક સંગઠનોનો ઉદ્ભવ તેમનો વિકાસ કઈ રીતે થયો તેમના લાભ ગેરલાભ જેવી બાબતો અર્થશાસ્ત્રના અભ્યાસ સાથે સંકળાયેલી છે। ટૂંકમાં આ બાબત અંગેનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે, જ્યારે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર બિંદુ સામાજિક સંબંધો છે। સમાજમાં બનતી ઘટનાઓને સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી ચકાસવી એ સમાજશાસ્ત્રનું ધ્યેય છે। આ બંને સામાજિક વિજ્ઞાનોમાં વિષય ક્ષેત્ર અને અભિગમની બાબતમાં ભિન્નતા હોવા છતાં તે બંને એકબીજા સાથે સંકળાયેલ છે, બંનેમાં ભિન્નતા જોવા મળે છે છતાં પણ તે એકબીજા સાથે સંકળાયેલ છે। માનવીની આર્થિક ક્રિયા તે જે સમાજમાં રહે છે
એ સમાજમાં ઉદ્ભવે છે અને વિકસે છે. ટૂંકમાં માનવી છે એ પોતાના જીવન દરમિયાન ઘણી બધી આર્થિક ક્રિયા કરે છે, તો આર્થિક ક્રિયા સમાજની અંદર જ ઉદ્ભવે છે, સમાજમાંથી ને જ ઉદ્ભવે છે અને તેમાં જ વિકાસ પામે છે. એટલે એમ કહી શકાય કે સમાજ આર્થિક ક્રિયાઓથી અને આર્થિક ક્રિયાઓ સમાજથી પ્રભાવિત થાય છે. વળી બેકારી, ગરીબી, વસ્તી વૃદ્ધિ જેવી સમસ્યાઓનો અભ્યાસ બંને સામાજિક વિજ્ઞાન કરે છે. જોકે બંનેનો દ્રષ્ટિકોણ અલગ અલગ છે. આ મુદ્દાઓની સમજ મેળવવામાં બંને વિજ્ઞાનોનો દ્રષ્ટિકોણ અલગ અલગ છે. બંને વિજ્ઞાનો આ મુદ્દાઓનો અભ્યાસ કરે છે, પણ એમની સમજવાની રીત અલગ અલગ છે. અર્થશાસ્ત્ર બેકારી માટે ક્યાં ક્યાં આર્થિક પરિબળો જવાબદાર છે તેનો અભ્યાસ કરે છે, જ્યારે સમાજશાસ્ત્ર બેકારી માટે કોણ જવાબદાર છે, સમાજના કયા પાસાઓ જવાબદાર છે તેને ધ્યાનમાં રાખે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે માનવીના આર્થિક જીવનને સમજવા માટે તેની સામાજિક પ્રવૃત્તિઓને અને સામાજિક પ્રવૃત્તિને સમજવા માટે તેની આર્થિક પ્રવૃત્તિને સમજવી જરૂરી છે. આ અર્થમાં બંને વિજ્ઞાનો એકબીજાને મદદરૂપ બને છે. હવે પછીનો મુદ્દો છે સમાજશાસ્ત્ર અને રાજ્યશાસ્ત્ર. રાજ્યશાસ્ત્ર સત્તાનું સર્જન, સત્તાનો ઉપયોગ, સત્તાની વહેંચણીનો અભ્યાસ કરે છે. સત્તાનું સર્જન કઈ રીતે થાય, તેનો અમલ કઈ રીતે કરવામાં આવે છે, તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિનું વર્તન કેવું છે, સંસ્થા રાજ્યશાસ્ત્રના અભ્યાસમાં કેન્દ્ર સ્થાને છે. હવે સમાજશાસ્ત્રમાં રાજકીય સમાજશાસ્ત્રનો એક વિશિષ્ટ શાખા તરીકે ઉદ્ભવ થયો. ટૂંકમાં રાજકીય સમાજશાસ્ત્ર છે એ સમાજશાસ્ત્રની એક શાખા છે. આથી રાજકીય સમાજશાસ્ત્રી તેમજ રાજ્યશાસ્ત્રીઓ મતદાન વર્તન, રાજકીય વલણો, રાજકીય પક્ષના રચનાતંત્રો, રાજકીય વ્યવસ્થા દ્વારા હાંસલ કરવામાં આવતી ગતિશીલતા, સામાજિક અને રાજકીય આંદોલનો તેમજ અમલદારશાહી જેવા સમાન મુદ્દાઓ પર અભ્યાસ કરતા થયા છે. ટૂંકમાં સમાજશાસ્ત્રી અને રાજ્યશાસ્ત્રી બંને સમાન મુદ્દા ઉપર અભ્યાસ કરે છે. રાજ્યશાસ્ત્ર પોતાના સિદ્ધાંતો માટે સમાજશાસ્ત્ર પર આધાર રાખે છે. દાખલા તરીકે મેક્સ વેબરના નોકરશાહીના ખ્યાલનો ઉપયોગ આધુનિક રાજ્ય વ્યવસ્થા અને મૂડીવાદને સમજવા માટે કરવામાં આવે છે. વળી જ્ઞાતિ અને ધર્મના વર્તમાન રાજકારણના મહત્વને સ્પષ્ટ કરવા માટે સમાજશાસ્ત્રીય સમજ હોવી અનિવાર્ય. હવે જોઈએ સમાજશાસ્ત્રની જુદી જુદી શાખાઓ. સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર અત્યંત વ્યાપક છે. આથી સમાજશાસ્ત્રની અનેક શાખાઓ વિકસી છે. આ શાખાઓની વિશેષતા એ છે કે પ્રત્યેક શાખા સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી સમાજના જે તે ક્ષેત્રનો અભ્યાસ કરે છે. ટૂંકમાં જુદી જુદી શાખાઓ છે એ સમાજશાસ્ત્રની અંદર રહીને જ જુદી જુદી દ્રષ્ટિબિંદુથી સમાજના ક્ષેત્રમાં અભ્યાસ કરે છે. આ અર્થમાં પ્રત્યેક શાખા પાસે સમાજના જે તે પાસાનું વિશિષ્ટ જ્ઞાન છે. એક અંદાજ મુજબ સમાજશાસ્ત્રની 50થી વધુ શાખાઓ છે. સમાજશાસ્ત્રની આ શાખાઓમાં ગ્રામીણ સમાજશાસ્ત્ર, નગર સમાજશાસ્ત્ર, કુટુંબનું સમાજશાસ્ત્ર, શિક્ષણનું સમાજશાસ્ત્ર, પ્રાદેશિક સમાજશાસ્ત્ર, ઔદ્યોગિક સમાજશાસ્ત્ર, જ્ઞાનનું સમાજશાસ્ત્ર, તબીબી સમાજશાસ્ત્ર, સામાજિક માનવશાસ્ત્ર, સમાજલક્ષી મનોવિજ્ઞાન, ધર્મનું સમાજશાસ્ત્ર, સ્ત્રીઓનું સમાજશાસ્ત્ર,
સાહિત્યનું સમાજશાસ્ત્ર, વિકાસનું સમાજશાસ્ત્ર, યુવાનોનું સમાજશાસ્ત્ર, કાનૂનનું સમાજશાસ્ત્ર વગેરેનો સમાવેશ થાય છે. ટૂંકમાં સમાજશાસ્ત્રની શાખાઓમાં આ બધા શાસ્ત્રોનો સમાવેશ થાય છે. ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં આ તમામ શાખાઓનું વિશિષ્ટ યોગદાન રહ્યું છે. આ એકમમાં આપણે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતે થયો, વિકાસ કઈ રીતે થયો એનો પરિચય મેળવ્યો. સમાજશાસ્ત્રના અન્ય વિજ્ઞાન સાથેના સંબંધોની માહિતી મેળવી. હવે પછીના એકમમાં આપણે સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો એટલે કે વિભાવનાઓ અંગેનો પરિચય મેળવવાનો છે.